નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 27મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। તો શરૂ કરીએ આજનો વિડીયો। શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો, જેમ કે આપણા કરંટ અફેરની ઈ બુક મેળવી શકશો, ફોનમાં વાંચી શકાય એવા ફોન્ટમાં ડિઝાઇન કરેલી હોય છે, લેક્ચરની પીપીટીની પીડીએફ મેળવી શકાશે। આ ઉપરાંત તમે ટેસ્ટ સિરીઝ આપી શકશો એપ્લિકેશનની અંદર, અને એક નવું ફીચર શરૂ કર્યું છે વર્તમાન પત્રિકા નામથી। આ વર્તમાન પત્રિકા છે બરાબર, એને તમે ડાઉનલોડ કરી શકશો એની પીડીએફ ને, અને એની પ્રિન્ટ પણ કાઢી શકશો બરાબર। તો આ અત્યાર માટે વર્તમાન પત્રિકા દરેક માટે ફ્રીમાં છે। ડાઉનલોડ કરવા માટે તમારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, અને એમાં એકાઉન્ટ બનાવશો, ઓટીપી વેરિફિકેશન કરશો એટલે એક ફ્રી મટીરિયલનો ઓપ્શન દેખાશે સાઇડ બારની અંદર। સાઇડ બારમાં તમને ફ્રી મટીરિયલનો ઓપ્શન દેખાશે, ત્યાંથી તમને વર્તમાન પત્રિકાનું ફોલ્ડર દેખાશે। જેટલી પણ વર્તમાન પત્રિકા છે તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકશો, એનો કોઈ ચાર્જ નથી। અત્યાર માટે દરેક યુઝર માટે આ ફ્રીમાં રાખી છે, આગળ જતા આ વસ્તુ પેડ થશે, પરંતુ અત્યાર માટે સપ્ટેમ્બરની તમામ છે વર્તમાન પત્રિકા દરેક માટે ફ્રીમાં છે। ઓકે, તો આ વર્તમાન પત્રિકાનો સ્ક્રીનશોટ છે। આખો દિવસના જે પણ અગત્યના કરંટ અફેરનું કન્ટેન્ટ હોય છે એમસીક્યુ સાથે, એ બધું વર્તમાન પત્રિકાની અંદર આપણે આપી દઈએ છીએ। સૌથી પહેલા શરૂઆત કરીશ બે ક્વેશ્ચન તમને પૂછીને। પ્રશ્ન પહેલો એવો છે કે યુદ્ધ અભ્યાસ નામની એક્સરસાઇઝ છે હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે થઈ છે, અને બીજો ક્વેશ્ચન એવો છે કે ઇકોનોમિક ફ્રીડમ ઓફ વર્લ્ડ રિપોર્ટ 2023 એમાં કયો દેશ છે ટોચના સ્થાન પર થયો છે। તો બે ક્વેશ્ચન છે, લાસ્ટ વિડીયોમાંથી છે, તમારા માટે છે ક્વેશ્ચનની આન્સર છે કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયાસ કરવાનો છે। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં સપ્ટેમ્બર 2023માં જાહેર થયેલ આઈસીસી T20 રેન્કિંગ એમાં પ્રથમ સ્થાન ઉપર કયો છે। હવે જો અહીંયા T20 આપેલું હોય, વન ડે આપેલું હોય બરાબર, કે પછી તમને ટેસ્ટ ક્રિકેટ આપેલું હોય, આ ત્રણ રેન્કિંગની અંદર છે હમણાં નવી જે આઈસીસી ની રેન્કિંગ જાહેર થઈ, ત્રણની અંદર છે ઇન્ડિયા એટલે કે આપણું ભારત છે બરાબર, એ પ્રથમ સ્થાન ઉપર છે। તો ભારત છે બરાબર, આની અંદર આઈસીસી ત્રણેય ફોર્મેટ આઈસીસી ના, એમાં ત્રણેયમાં ટોચના સ્થાન ઉપર હોય તો ભારત છે એ પહેલા ક્રમ પર છે। ઓકે, તો અહીંયા આઈસીસી વન ડે, T20 અને ટેસ્ટ ફોર્મેટની આઈસીસી એ નવી રેન્કિંગ જાહેર કરી છે। આ રેન્કિંગના ત્રણેય ફોર્મેટની અંદર છે બરાબર, ભારત છે એ પ્રથમ સ્થાન ઉપર રહ્યું છે। ઓકે, તો હવે ત્રણેય ફોર્મેટની અલગ અલગ વાત કરી લઈએ। જેમ કે અહીંયા વન ડે ફોર્મેટની વાત થાય છે, તો વન ડે ફોર્મેટની અંદર છે ભારત પહેલા ક્રમે છે, પછી બીજા ક્રમ ઉપર કોણ છે તો કે બીજા ક્રમે પાકિસ્તાન છે, અને ત્રીજા ક્રમ ઉપર કોણ છે તો કે ત્રીજા ક્રમ ઉપર ઓસ્ટ્રેલિયા છે। તો આ વન ડે ફોર્મેટની વાત થઈ। એવી જ રીતે તમને T20 ફોર્મેટનું પૂછે તો એમાં પણ પહેલા ક્રમે ભારત છે, બીજા ક્રમે ઇંગ્લેન્ડ છે, અને ત્રીજા ક્રમ ઉપર પાકિસ્તાન છે। તમને ટેસ્ટ ક્રિકેટનું પૂછે તો ટેસ્ટ ક્રિકેટમાં પણ પહેલા ક્રમે ભારત છે, બીજા ક્રમે ઓસ્ટ્રેલિયા અને ત્રીજા ક્રમે ઇંગ્લેન્ડ છે। તો દરેકની અંદર બીજો ત્રીજો ક્રમ છે એમાં ફેરફાર છે, બાકી પહેલા ક્રમ ઉપર તો ત્રણેયની અંદર ભારત છે। તો મોટે ભાગે પ્રશ્ન પૂછે ત્યારે પ્રથમ ક્રમ પર કોણ છે એવું જ પૂછતા હોય છે આઈસીસી રેન્કિંગની અંદર। તો ખાસ આમાં ત્રણેયની અંદર ભારત છે અત્યારે પહેલા ક્રમે છે લેટેસ્ટ રેન્કિંગ અનુસાર। ઓકે, એના પછી હાલમાં ચર્ચામાં રહેલ ઓ સિરીઝ રેક્સ મિશન આ નીચેનામાંથી કોની સાથે સંકળાયેલું છે। ઓ સિરીઝ રેક્સ મિશન છે આ કોનું છે એવું પણ પૂછી શકે, તો આ નાસાનું છે બરાબર। તો નાસાનું અંતરિક્ષ મિશન છે, અને નાસા અમેરિકાની સ્પેસ એજન્સી છે, તો એ પણ આપણે યાદ રાખીશું। તો આ મિશન કોની સાથે સંકળાયેલું છે, આપણો ક્વેશ્ચન એવો છે, તો લઘુ ગ્રહ સાથે સંકળાયેલું મિશન છે। બેન્નુ નામનો લઘુગ્રહ હતો, આ બેન્નુ નામના લઘુગ્રહમાં નાસાએ મિશન કર્યું હતું। તો 24 સપ્ટેમ્બર છે બરાબર, 24 સપ્ટેમ્બર 2023 ચર્ચાનું કારણ શું હતું તો કે 24 સપ્ટેમ્બર 2023 ના રોજ આ મિશન છે એ લઘુગ્રહ છે બેન્નુ, ત્યાંથી નમૂના લઈ અને પૃથ્વી ઉપર પરત આવ્યું। તો આ મિશન છે બરાબર, એ મિશન અંતર્ગત છે નાસાનું જે રોબોટ મોકલેલો હતો બેન્નુ ગ્રહ ઉપર, તો એણે આ બેન્નુ ગ્રહ ઉપરથી સેમ્પલ કલેક્ટ કર્યા, અને સેમ્પલ કલેક્ટ કરીને 23 સપ્ટેમ્બર 2023 ના રોજ છે બરાબર એ પૃથ્વી ઉપર પરત આવે। તો એટલા માટે આ ચર્ચામાં આવ્યું છે બરાબર। અને આ નમૂના છે એની સાથે એક ઉમ્મીદ સંકળાયેલું છે દરેક વૈજ્ઞાનિકની। વૈજ્ઞાનિકોનું માનવું એવું છે કે આનાથી સૂર્યમંડળનું નિર્માણ કઈ રીતે થયું અને પૃથ્વી કઈ રીતે રહેવા યોગ્ય બની બરાબર, એની સમજૂતી આ નમૂના ઉપરથી કદાચ મેળવી શકાશે બરાબર। તો બેન્નુ નામનો લઘુગ્રહ છે ત્યાં મિશન કર્યું હતું। મિશન ક્યારે લોન્ચ કર્યું નાસાએ, તો
તો એ પણ જાણી લેજો તમે. નાસા છે બરાબર, એણે આ મિશન લોન્ચ કર્યું હતું ઓ સિરીઝ રેક્સ મિશન 2016 સપ્ટેમ્બર 2016 ની અંદર છે બરાબર, નાસાએ આ મિશન લોન્ચ કર્યું હતું. અને આ મિશન છે બરાબર, એ બેનનું લઘુગ્રહ પર ક્યારે પહોંચ્યું હતું એવું પૂછે તો બેનનું લઘુગ્રહ ઉપર ડિસેમ્બર 2018 પહોંચ્યું હતું. અને ઓક્ટોબર 2020 બેનનું લઘુગ્રહમાંથી તેણે સેમ્પલ કલેક્ટ કર્યા અને મે 2021 તેણે બેનનું લઘુગ્રહ છોડી પૃથ્વી પર પરત આવવા માટે ત્યાંથી રવાના થયું. 16 લોન્ચ થયું હતું બરાબર, પહોંચ્યું ક્યારે? ડિસેમ્બર 18. સેમ્પલ ક્યારે લીધા? તો કે ઓક્ટોબર 20. ત્યાંથી નીકળ્યું ક્યારે? મે 2021. અહીંયા ક્યારે પહોંચ્યું? તો કે સપ્ટેમ્બર 23. તો ટોટલ 7 વર્ષ લાગી ગયા આની અંદર બરાબર આ મિશનમાં. અને આ મિશન છે નાસાનું સક્સેસ રહ્યું ત્યાંથી સેમ્પલ કલેક્ટ કરીને લાવવાનું બરાબર. તો હવે અહીંથી તમને કોઈ પણ વિધાન આપી શકે, અહીંયા તમને જેટલી પણ ટાઈમ લાઈન આપેલી છે બરાબર, તો આ સમયગાળામાંથી ક્યારે પહોંચ્યું, ક્યારે સેમ્પલ કલેક્ટ કર્યા, તો એમાં પણ તમને આમાંથી પણ એકાદું વાક્ય તમારી જીપીએસસી ની પરીક્ષાની અંદર જોવા મળે. પછી એ ડીવાયએસઓ હોય કે ક્લાસ 1-2 હોય કે પછી એસપીઆઈ હોય. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ 19માં એશિયન ગેમ્સમાં ભારતીય મહિલા ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ભારતીય મહિલા ટીમના કેપ્ટનનું નામ જણાવો. તો ભારતીય મહિલા ટીમે અહીંયા ગોલ્ડ મેડલ મેળવેલો છે. કેપ્ટનનું નામ છે હરમનપ્રીત કૌર. એક મારાથી લગભગ 1-2 દિવસ પહેલાના વિડીયોમાં એશિયન ગેમ્સ જે હતા બરાબર, તો એના ધ્વજવાહકમાં હરમનપ્રીત કૌર લખાઈ ગયેલું ને બોલાઈ ગયેલું બરાબર, પણ એ જે ખેલાડી છે એમનું નામ છે હરમનપ્રીત સિંહ બરાબર. હોકીના ખેલાડી છે, એમનું નામ છે હરમનપ્રીત સિંહ બરાબર. અને હરમનપ્રીત કૌર છે એ ક્રિકેટના ખેલાડી છે બરાબર, તો એમને યાદ રાખીશું. તો અહીંયા ભારતીય મહિલા ટીમના તે કેપ્ટન હતા અને એમની કેપ્ટનશીપમાં ભારતે એશિયન ગેમ્સની અંદર છે, એશિયન ગેમ્સ 2022-23 ભારતે છે ગોલ્ડ મેડલ મેળવેલો બરાબર. તો પહેલો ગોલ્ડ મેડલ એશિયન ગેમ્સની અંદર 2023 બરાબર, 2023ના એશિયન ગેમ્સમાં પહેલો ગોલ્ડ મેડલ નથી આવ્યો. એની પહેલા છે આપણે શૂટિંગમાં ગોલ્ડ મેડલ મેળવી લીધો ત્યારે બરાબર. શરૂઆત થઈ એશિયન ગેમ્સની 2023ની બરાબર, તો એમાં સૌથી પહેલો ગોલ્ડ મેડલ આપણે મેળવ્યો શૂટિંગમાં. 10 મીટર એર રાઇફલમાં પુરુષની ટીમ હતી, તો પુરુષ ટીમના ખેલાડીઓએ ગોલ્ડ મેડલ અપાવ્યો. પુરુષ ટીમના ખેલાડીઓ છે એનું નામ છે રુદ્રાંશ પાટીલ, દિવ્યાંગ પનવાર અને ઐશ્વર્ય તોમર. તો આ 3 ખેલાડીઓએ ભારતને ગોલ્ડ અપાવેલો શૂટિંગમાં. ભારતનો એશિયન ગેમ્સમાં 2023 માટે સૌથી પહેલો ગોલ્ડ હતો. ફાઇનલમાં કોરિયા ગણરાજ્યને એમને હરાવીને ગોલ્ડ મેડલ અપાવેલો ભારતને. ભારતીય મહિલા ક્રિકેટ ટીમની વાત કરીએ તો એણે પણ ગોલ્ડ મેળવ્યો. કેપ્ટન હતા હરમનપ્રીત કૌર. અને બાકી ફાઇનલમાં ભારતે કોને હરાવ્યું એવું પૂછે તો શ્રીલંકાને હરાવીને ગોલ્ડ મેડલ મેળવેલો બરાબર. તો બસ આટલા અગત્યના મુદ્દા છે આપણે યાદ રાખવાના છે. વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ની ઉજવણી ક્યારે થઈ? તો 25 સપ્ટેમ્બરે હોય છે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે. તો 25 સપ્ટેમ્બરે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે છે, આની ઉજવણી કરવામાં આવેલી. તો 2009માં વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે સૌથી પહેલી વખત ઉજવવામાં આવ્યો. તો કોણે ઉજવેલો? તો કે આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશને. આનું આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશન છે એનું મુખ્ય મથક નેધરલેન્ડની અંદર આવેલું છે. અને આની 2023ની થીમ છે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ની ફાર્મસી સ્ટ્રેન્થનિંગ હેલ્થ સિસ્ટમ. આ એની થીમ છે, થીમ પણ આપણે ખાસ યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા, એમના દ્વારા કયા રાજ્યમાંથી સમુદ્ર માછલી સી રોબિન્સની નવી પ્રજાતિ શોધવામાં આવી છે? તો ઝેડએસઆઈ એટલે કે ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાએ આ શોધી છે બરાબર. અને ઝેડએસઆઈ ના અત્યારે ડીજી કોણ છે? ધ્રુતિ બેનર્જી બરાબર, ધ્રુતિ બેનર્જી. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. હાલમાં જ ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા છે એમના દ્વારા સમુદ્ર માછલી સી રોબિન્સ છે એમની નવી પ્રજાતિની શોધ કરવામાં આવી છે. કયા રાજ્યમાંથી શોધી છે? ક્વેશ્ચન એવો છે તો પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી શોધી છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો અહીંયા આ ટાઈપની માછલી છે, સી રોબિન્સ માછલીનું નામ છે. આ માછલીની વિશેષતા એ છે કે આ ઊંડા પાણીમાં જીવી શકે છે અને આનો કલર છે એ ઓરેન્જ છે બરાબર. આનું નામ પણ છે બરાબર, ટેરી ગોટ્રિગલા ઇન્ટરમેડિકા. ટેરી ગોટ્રિગા ઇન્ટરમેડિકા બરાબર, તો એનું પૂરું નામ છે. અને આની ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે ઝેડએસઆઈ આની શોધ કરી છે. તો એની સ્થાપના ક્યારે થઈ એને પણ યાદ રાખીશું. 1916માં ઝેડએસઆઈ ની સ્થાપના થઈ. મુખ્ય મથક આનું કોલકાતામાં આવેલું છે. કોલકાતા પણ પશ્ચિમ બંગાળમાં છે.
અને ધ્રુતિ બેનર્જી અત્યારે આના ડાયરેક્ટર જનરલ છે. એક કોચિંગ યુનિવર્સિટી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી એને ટાર્ડીગ્રેટ છે એની નવી પ્રજાતિ શોધી છે અને નામ આપ્યું છે બેટી લિપ્સ કલામી. અબ્દુલ કલામ, એપીજે અબ્દુલ કલામના નામ ઉપરથી આને બેટી લિપ્સ કલામી નામ આપ્યું છે, આ નામ આપેલું છે. તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા રાજ્યમાં કરમી પૂજા મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી? તો કરમી પૂજા મહોત્સવ છે આ ઝારખંડ રાજ્યમાં ઉજવાય છે. ઝારખંડ ઉપરાંત બિહાર રાજ્યમાં પણ આ ઉજવાય છે. તો હાલમાં જ કરમી પૂજા મહોત્સવની ઉજવણી ઝારખંડ રાજ્યની અંદર કરવામાં આવે છે. પૂજાના ભાગરૂપે શું હોય તો કે પરંપરાગત રૂપે દૂધ અને ભાત છે કરમી વૃક્ષની શાખાની મધ્યમાં રાખવામાં આવે અને સામૂહિક નૃત્ય અને ગાયન કરવામાં આવે છે. તમે જોવો છો લોકો ગાયન અને નૃત્ય કરી રહ્યા છે. દર વર્ષે ક્યારે આવે છે? દર વર્ષે આ ભાદરવા સુદ 11 આ તહેવાર ઉજવાય છે, બરાબર. અને આ ઝારખંડ ઉપરાંત બિહાર રાજ્યમાં પણ આ તહેવાર ઉજવાય છે, તો આ પણ યાદ રાખીશું. એક નુઆખાઈ મહોત્સવ છે, બરાબર, એ ઓડિશાની અંદર ઉજવાયેલો હતો હાલમાં જ, તો એને પણ યાદ રાખીશું. વર્લ્ડ ટુરિઝમ ડે ક્યારે ઉજવાય છે? આજે છે 27મી સપ્ટેમ્બર, આજે છે વર્લ્ડ ટુરિઝમ ડે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 27 સપ્ટેમ્બરના રોજ છે વર્લ્ડ ટુરિઝમ ડે ની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ પર્યટન દિવસની ઉજવણી કોણ કરે છે? તો કે યુએનડબ્લ્યુટીઓ. ઓકે, યુએનડબ્લ્યુટીઓ નું પૂરું નામ થાય યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન. મુખ્ય મથક સ્પેનના મેડ્રિડમાં છે. સ્થાપના 1975માં થયેલી છે. બાકી આની થીમ શું છે? ટુરિઝમ એન્ડ ગ્રીન ઇન્વેસ્ટમેન્ટ. આ 2023ની આની થીમ છે. બાકી તમને રાષ્ટ્રીય પર્યટન દિવસ પૂછે તો 25 જાન્યુઆરી હોય છે, તો એને પણ યાદ રાખીશું. 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ પણ હોય છે. ઓકે, એને પણ યાદ રાખીશું. થોડાક ઓનલાઈન ક્વેશ્ચન જોઈ લે. આજે થોડાક ગુજરાતના કરંટ અફેર વધારે કરાવીશ ઓનલાઈનની અંદર. તો સૌથી પહેલું છે ગુજરાત કોનેક્સ 2023નું ઉદઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલે આનું ઉદઘાટન કરેલું છે. ગુજરાત કોનેક્સનું ઉદઘાટન કોને કર્યું પૂછે તો ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે, એમના દ્વારા આનું ઉદઘાટન કરવામાં આવ્યું ગુજરાત કોનેક્સનું, બરાબર. સેમિકોન ઇન્ડિયા થઈ હતી ગુજરાતના ગાંધીનગરમાં. પછી ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન, બરાબર. તો ગ્લોબલ સમિટ ઓન ટ્રેડિશનલ મેડિસિન એ પણ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી, એને પણ યાદ રાખવાનું છે, બરાબર. અને ગ્લોબલ સેન્ટર ઓફ ટ્રેડિશનલ મેડિસિન પૂછે, બરાબર, તો એ ક્યાં થઈ હતી? એ થઈ હતી એની સ્થાપના WHO ના સહયોગથી આપણે કરી છે અને એ કરીએ છીએ ગુજરાતના જામનગરમાં. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કયા રાજ્યની વિધાનસભાના ડિજિટલ હાઉસનું ઉદઘાટન કર્યું? દ્રૌપદી મુર્મુએ આપણા ગુજરાત રાજ્યની વિધાનસભાના ડિજિટલ હાઉસ છે એનું ઉદઘાટન કર્યું. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ગુજરાતના કયા જિલ્લામાંથી ઇફકો નેનો યુરિયા પ્લાન્ટ છે એની આધારશિલા રાખવામાં આવી છે? તો અમિત શાહે ગુજરાત રાજ્યના કયા જિલ્લામાંથી રાખી છે ઇફકો નેનો યુરિયા પ્લાન્ટની આધારશિલા? તો કે કચ્છ જિલ્લામાંથી રાખી છે. કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વીજી 2024 નું વેબસાઇટ અને મોબાઈલ એપ છે એનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો વીજી 2024 વેબસાઇટ અને મોબાઈલ એપનું લોન્ચ કર્યું છે ગુજરાતના મુખ્યમંત્રી. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ થવાની છે, તો એના સંદર્ભમાં વીજી 2024ની વેબસાઇટ અને મોબાઈલ એપ લોન્ચ કરી છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મોબાઈલ વેન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? તો આ હિમાચલ પ્રદેશ સરકારે શરૂ કર્યો છે, તો આન્સર આવશે હિમાચલ પ્રદેશ. તો આ સાથે અહીંયા 27મી સપ્ટેમ્બરના કરંટ અફેરને સમાપ્ત કરીએ. મળીએ 28મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.